તો ચાલો હવે જોઈએ આપણે ડૉક્ટર, પોલીસ અને ખેડૂત આ ત્રણેય વિશે ભણી ગયા. છતાં પણ તમને ના સમજાણું હોય તો ફરી એકવાર રિપીટ કરું છું કે ડૉક્ટર એ દર્દીને તપાસે છે, એની સેવા કરે છે. અગર ડૉક્ટર ન હોય તો શું થાય? તો ડૉક્ટર હોવા જરૂરી છે. એવી જ રીતે પોલીસ છે. અગર પોલીસ ચોરને ન પકડે તો ચારેક ઓર ચોરીઓ થાય, લૂંટફાટ થાય અને ધમાલ મસ્તી થાય. તો આ પોલીસ હોવા એ પણ જરૂરી છે. દેશનો એ સેવક જરૂરી છે. એ પછી છે ખેડૂત, કે ખેડૂત અનાજ પકવે છે. અગર ખેડૂત અનાજ ન પકવે તો શું થાય? ખેડૂત અનાજ ન પકવે તો લોકો ભૂખા રહી જાય. ખેડૂત અનાજ સિવાય ઘણું બધું તેજાના હોય છે, ઘણી બધી વસ્તુઓ છે જે ખેડૂત પકવે છે, જેમ કે અનાજ છે, ફળ છે, ફ્રૂટ છે, શાકભાજી છે, ઘણી જાતના તેજાના હોય છે, ઘણી બધી વસ્તુઓ હોય છે. તો એ બધું ખેડૂતને લીધે શક્ય બને છે, બાકી શક્ય બની શકે નહીં. તો એના પછી જોઈએ શિક્ષિકા. શિક્ષિકા યાને હું ટીચર, બરાબર, ગુરુજી. ઘણી રીતે આપણે એને ઓળખી શકીએ. તો શિક્ષિકા શું કરે? તો કે વિદ્યાર્થીઓને ભણાવે છે. વિદ્યાર્થીઓને ભણાવે છે, ખાલી એટલું જરૂર નથી, પણ વિદ્યાર્થીઓને સંસ્કાર પણ આપવાના હોય છે. આપણે સ્કૂલમાં આવીએ છીએ ત્યારે તરત આપણે જય શ્રી કૃષ્ણ કરીએ છીએ, તો આ એક જાતના સંસ્કાર છે, બરાબર. તમને કહેવામાં આવે છે કે તમે ઘરે છો તો સવારે નાહી ધોઈ ઉઠી અને ભગવાનને પ્રેયર કરો, અને ભગવાનને એકવાર થેન્ક યુ કહો કે તમે અમને માણસ બનાવ્યા. આવું અમે તમને શીખવીએ છીએ, પણ એ તમારે ગ્રહણ કરવાનું હોય છે, બરાબર. તો ખાલી ભણાવવું જરૂરી નથી, સંસ્કાર એની સાથે ભણાવવાની સાથે સંસ્કાર પણ આપવાના હોય છે. અને જે ના આવડે તો એને હાથ પકડીને શીખવવામાં આવે છે, અને ઘણા તો શીખી જ જાય છે. છતાં પણ અમારું કામ છે શિક્ષિકાનું કે વિદ્યાર્થીઓને ભણાવવું અને સારા સંસ્કાર આપવા. એ પછી ટપાલી, બરાબર. ટપાલી એટલે કે ઇંગ્લિશમાં એને કહીએ તો પોસ્ટમેન, બરાબર. પોસ્ટમેન શું કરે છે? દરેક ઘરે ટપાલ પહોંચાડે છે. અત્યારે આધુનિક યુગ આવી ગયો છે, અત્યારે ફોન દ્વારા બધું થઈ ગયું છે, પણ હજી પણ ટપાલી એટલે કે પોસ્ટમેનની જરૂર છે. ઘરે ઘરે ટપાલ આપી જાય છે, રાહત, ટેલિફોન, એ બધું એ લોકો એ કરે છે. પહેલાંના સમયમાં તો ફોન ન હતા એટલે બધું આ ટપાલીનું કામ વધુ હતું. અત્યારે થોડું ઓછું થઈ ગયું છે, અને ટપાલ પહોંચાડે એટલે આપણે તરત જ મેસેજ મળી જાય છે કે ક્યાં જવું છે ને શું કરવું છે, બરાબર. હવે આવે છે સૈનિક, એને કહેવાય સોલ્જર, દેશનો સેવક. ઓકે, તો આપણે સૈનિક, દેશ આપણે ફરી એક વખત રિપીટ કરીએ. શિક્ષિકા એટલે કે વિદ્યાર્થીઓને ભણાવવું અને વિદ્યાર્થીઓને જ્ઞાન આપવું, વિદ્યાર્થીઓને સંસ્કાર સારા આપવા, એ ટીચરનું કામ છે. ગમે તેવા સ્ટુડન્ટ હોય તો એને સંસ્કાર આપવા એ ટીચરનું કામ છે, બરાબર. હવે એના પછી છે ટપાલી. ટપાલ પહોંચાડે છે, તાર, ટેલિગ્રામ, એ બધું પહોંચાડે છે, અને મેસેજ ત્યાં સુધી પહોંચે છે, બીજાના ઘર સુધી. સૈનિક તો કે દેશનું રક્ષણ કરે છે અને દેશ માટે શહીદ પણ થઈ જાય છે. હવે આવે છે દૂધવાળો. દૂધવાળો ઘેર ઘેર દૂધ પહોંચાડે છે. અગર સવારમાં આપણે ઘરે દૂધ ના આવે તો આપણે ચા નાસ્તો કરી શકીએ નહીં. તો ઠંડી હોય, ગરમી હોય કે ચોમાસું હોય, ગમે તે હોય, વરસાદ હોય, તો પણ દૂધવાળો તો આપણે ઘરે આવે જ છે ગમે તેમ કરીને. તો એ કેવો દેશનો સેવક મોટો કહેવાય કે આપણે દૂધ પહોંચાડે છે. એ સિવાય ઘી હોય, બટર હોય, માખણ હોય, એ બધું જ વેચે છે એ લોકો, અને આપણે ઘરે પહોંચાડે છે. આપણે લેવા જવું પડતું નથી. હવે એવી રીતે છે આ કળીઓ. કળીઓ ખાલી દિવાલ ચણે છે, આમાં એવું સેન્ટેન્સ છે, પણ એવું નથી દિવાલ ચણે છે, આખા બિલ્ડિંગો બનાવે છે. ગમે તેવા હોય, દિવાલો ચણે, બધું બનાવે છે. તો આ આખું ઘર બનાવે છે, હોસ્પિટલો બનાવે છે, સ્કૂલો બનાવે છે, મોટા મોટા ભવનો બનાવે છે, મંદિરો બનાવે છે. તો આ દેશના કળીઓ છે એ બધું કામ કરે છે, બરાબર. હવે એવી રીતે જોઈએ દરજી. દરજી એ કપડાં સીવે છે. દરજી એ દરેક પ્રકારના કપડાં સીવે છે. અગર આપણી પાસે દરજી ન હોય તો આપણે શું કરીએ? આપણે વિચારવા જેવું છે. તો આ કપડાં બની શકે નહીં દરજી વગર. તો દરજી પણ એક દેશનો સેવક છે. ફરી આપણે એકવાર રિપીટ કરીએ.
અગર દૂધવાળો સવારમાં ન આવે તો આપણે સ્કૂલે પણ ના આવી શકીએ, કારણ કે આપણે દૂધ તો જોઈએ જ છે, ચા નાસ્તો કરીએ જ છે. તો એ દેશનો મહાન સેવક છે જે આપણી ઘરે આવે છે. ગમે તે ઋતુ હોય, ઠંડી, ગરમી, વરસાદ ગમે તે હોય, છતાં પણ આપણે ઘરે દૂધ આપી જાય છે. એ સિવાય ઘણી બધી વસ્તુઓ એ લોકો વેચતા હોય છે. એ પછી કડીઓ છે, જે દીવા જાણે છે, મતલબ આખા ઘર બનાવે છે, મંદિરો બનાવે છે, હોસ્પિટલો બનાવે છે, હોટેલો બનાવે છે, ઘણું બધું બનાવે છે જ્યાં કડિયાનું કામ છે